Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે એક નવા ચેપ્ટરની ચેપ્ટર નંબર 9 આનુવંશિકતા અને ઉદ્વિકાસની. એની અંદર આપણે પહેલો લેક્ચર પ્રસ્તાવના લઈએ છીએ. આનુવંશિકતા અને ઉદ્વિકાસ એ છે શું એની ચર્ચા આપણે આજના લેક્ચરની અંદર કરીશું. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. આનુવંશિકતા અને ઉદ્વિકાસ એ શબ્દ આપણે પહેલાં પણ સાંભળેલા છે અગાઉના ચેપ્ટરની અંદર, ચેપ્ટર નંબર 8ની અંદર. તો સૌથી પહેલાં આપણે સૌથી જરૂરી વાત કરીએ કે આ ચેપ્ટરમાંથી બે ક્વેશ્ચન પૂછાય છે. એક સેક્શન એની અંદર 1 માર્કનો ક્વેશ્ચન હશે અને એક સેક્શન સીની અંદર એક ક્વેશ્ચન છે 3 માર્કનો હોય છે. પણ આ જે સેક્શન સી વાળો ક્વેશ્ચન છે એ અથવામાં હોય છે. એટલે ચાલુ વર્ષ શૈક્ષણિક વર્ષ 2020-2021ની અંદર અથવાવાળા ક્વેશ્ચનો પણ તમે લખી શકશો. એટલે આમ જોવા જઈએ તો ચેપ્ટર છે 4 માર્કનું, પણ જો તમે અથવાવાળા ક્વેશ્ચન પણ લખો છો તો 7 માર્કનું ચેપ્ટર બની રહે છે. એટલે ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. 3 માર્કની થિયરી પૂછાય છે અને 1 માર્કની થિયરી પૂછાય છે. તો આપણે એ રીતે તૈયારી કરવાની છે. આનુવંશિકતા ઉદ્વિકાસ છે શું, તો એ સમજવા માટે આપણે પહેલાં ક્વેશ્ચન નંબર 1 લઈએ કે પ્રજનન એ કેવી રીતે ભિન્નતા સાથે સંકળાયેલા છે. પહેલો ક્વેશ્ચન આપણો કે પ્રજનન અને ભિન્નતા એ બંને એકબીજા સાથે કઈ રીતે સંકળાયેલા છે. આપણે જાણીએ છીએ કે બધા સજીવો છે એ પોતાના જીવનકાળ દરમિયાન પ્રજનનની ક્રિયા તો કરે જ છે. કેમ કે દરેક સજીવ છે એ ચોક્કસપણે મૃત્યુ પામે છે. જેમ જે જન્મ લે છે એ મૃત્યુ પામે જ છે. એટલે એ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનનની ક્રિયા કરે છે. પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે, નિવસંતંત્રની અંદર પોતાનું સ્થાન મેળવવા માટે એ શું કરે છે? પ્રજનનની ક્રિયા કરે છે. તો બધા સજીવો છે એ અલિંગી કે લિંગી પ્રજનન દ્વારા નવા સજીવને ઉત્પન્ન કરે છે. કાં તો અલિંગી પ્રજનન કરે છે, કાં તો લિંગી પ્રજનન કરે છે. તો આ બે પ્રકાર પણ આપણે પ્રજનનની અંદર આ ચેપ્ટર નંબર 8ની અંદર આપણે ભણી ચૂક્યા છીએ. તો પ્રજનનના બે પ્રકાર છે, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. એ આ પ્રજનન ક્રિયા દ્વારા નવા સજીવને ઉત્પન્ન કરે છે. આ નવા સજીવ છે એ પિતૃ સાથે સમાનતા ધરાવતા હોય છે કે પિતૃના અમુક લક્ષણો હોય છે, જેમ કે આપણે કહીએ કદ છે, આકાર છે, રંગ છે. તો એની જોડે આપણે સમાનતા ધરાવે છે. છતાંય કેટલીક ભિન્નતાઓ પણ ધરાવે છે કે દરેક લક્ષણ પિતૃમાંથી સંતતિમાં આવતું નથી. થોડો તફાવત રહેલો હોય છે પિતૃના લક્ષણોમાં અને સંતતિના લક્ષણોમાં થોડો તફાવત રહેલો હોય છે, જેને આપણે ભિન્નતા કહીએ છીએ. એટલે કે સમાનતા પણ આવે છે અને જોડે ભિન્નતા પણ આવે છે પિતાના લક્ષણમાંથી. આપણે કહીએ કે ભાઈ સંતતિના લક્ષણની અંદર. તો પિતૃ શબ્દ આવે, અહીં આપણે પિતૃ શબ્દ લખ્યો છે એટલે પિતા અને માતા બંને લઈ લેવાના. કે પિતા અને માતા બંનેની અંદરથી આપણે લિંગી પ્રજનનની વાત કરી રહ્યા છીએ એટલા માટે કે પિતા અને માતા બંનેના લક્ષણો છે એ આનુવંશિકતા પામીને એ આનુવંશિક લક્ષણો તરીકે શેમાં આવશે? સંતતિની અંદર આવશે. આ લક્ષણોની અંદર જે થોડો તફાવત જોવા મળે છે જેને આપણે શું કહીએ છીએ? ભિન્નતા કહીએ છીએ. લિંગી પ્રજનનની અંદર આપણે શું કહીએ છીએ કે લિંગી પ્રજનનની અંદર પિતૃકોષ હોય છે, એમાંથી સંતતિ ઉત્પન્ન થાય છે. તો આની અંદર ભિન્નતાઓ હોય છે એ ખાલી પિતૃની ભિન્નતા જ આવે છે. એટલે કે આની અંદર ભિન્નતાઓ કેવી હોય છે? ખૂબ જ ઓછી ભિન્નતા હોય છે. એટલે કે ઓછા સ્તરે ભિન્નતા હોય છે. તો અહીંયા આપણે જોઈએ છે કે વ્યક્તિગત ભિન્નતા છે અલિંગી પ્રજનનની અંદર વ્યક્તિગત ભિન્નતા ઓછી જોવા મળે છે, દ્રશ્યમાન થાય છે, એટલે કે જોવા મળે છે. લિંગી પ્રજનનની વાત કરીએ તો લિંગી પ્રજનનની અંદર તો નર હોય છે, માદા હોય છે. તો આની નરની ભિન્નતા, માદાની ભિન્નતા એ બંને ભિન્નતાનો સરવાળો થઈને સંતતિની અંદર આવે છે. એટલે કે સંયોજન થઈને સંતતિની અંદર આવે છે. એટલે કે આની ભિન્નતા અને આની ભિન્નતાનું સંયોજન એ સંતતિની અંદર આવે છે, બાળકની અંદર આવે છે. તો આની ભિન્નતા કેવી હોય છે? વધુ જોવા મળે છે. એટલે કે અહીં અનેક ભિન્નતાઓ દ્રશ્યમાન થાય છે, વધુ ભિન્નતાઓ દ્રશ્યમાન થાય છે. એક્ઝામ્પલ આપણે દર્શાવ્યું છે કે મનુષ્ય, બીજું આપણે દર્શાવીએ છીએ શેરડી, જે અલિંગી પ્રજનનનું ઉદાહરણ છે. આગળ આપણે વાત કરીએ કે આપણે ઘણી બધી વાર આ ચેપ્ટરની અંદર અને અગાઉના ચેપ્ટરની અંદર ઘણી બધી વાર આપણે કહીએ છીએ કે ભાઈ ડીએનએ દ્વારા આનુવંશિક લક્ષણોનું વહન થાય છે. આપણે કહીએ કે રંગસૂત્રો દ્વારા લક્ષણોનું વહન થાય છે, અથવા આપણે કહીએ કે જનીન દ્વારા લક્ષણોનું વહન થાય છે. તો આ છે શું આ બધી વસ્તુ? એ સમજાવવા માટે આપણે એક પિક્ચર આપણે જોઈશું કે પિક્ચરની અંદર તમને ડીએનએ શું છે, રંગસૂત્રો શું છે, જનીન શું છે, એના વચ્ચેનો તફાવત તમને ખ્યાલ આવશે. કે જ્યારે લિંગી પ્રજનન થાય છે ત્યારે નરનો કોષ એટલે કે શુક્રકોષ, માદાનો કોષ એટલે કે અંડકોષ, આ બંને કોષોનું સંયોજન થઈને સંતતિમાં જાય છે, જે આપણે કહીએ છીએ કે યુગ્મનજ આપણે કહીએ છીએ. યુગ્મનજ એટલે કે આનો શુક્રકોષ અને અંડકોષ એ બંનેનું યુગ્મનજ બને છે અને એ સંતતિમાં જાય છે. તો એનો મતલબ થયો કે નરમાંથી શુક્રકોષ જાય છે, માદામાંથી અંડકોષ જાય છે, મતલબ કે કોષ જાય છે સંતતિની અંદર. તો એ કોષની અંદર
કોષ કેન્દ્ર રહેલું હશે. એ કોષ કેન્દ્રની અંદર રંગસૂત્રો રહેલા છે. એ રંગસૂત્રોની અંદર ડીએનએ રહેલું છે. એ ડીએનએની અંદર જનીન રહેલું છે. આ જે આડા લીટા તમને દેખાય છે એ શું છે? જનીન છે. એટલે કે જે અંડકોષ કે શુક્રકોષનું જે યુગ્મનજ બન્યું એ યુગ્મનજની અંદર કોષ કેન્દ્ર હશે. એ કોષ કેન્દ્રની અંદર રંગસૂત્રો હશે. રંગસૂત્રની અંદર ડીએનએ હશે અને ડીએનએની અંદર જનીન હશે. એટલે જ્યારે આપણે એવું વાંચીએ છીએ કે ભાઈ જનીન દ્વારા લક્ષણોનું વહન થાય છે તો એ પણ સાચું છે. એમ સમજીએ કે ડીએનએ દ્વારા રંગસૂત્રોનું વહન થાય છે તો એ પણ સાચું છે. એમ કે રંગસૂત્રો દ્વારા લક્ષણોનું વહન થાય છે તો એ પણ સાચું છે. મતલબ કે જનીન છે એનાથી બને છે ડીએનએ, ડીએનએથી બને છે રંગસૂત્રો. રંગસૂત્રો ક્યાં આવેલા હોય છે? તો કોષ કેન્દ્રની અંદર. કોષ કેન્દ્ર ક્યાં આવેલું છે? તો સેલની અંદર, એટલે કે કોષની અંદર. તો આ રીતે તમને આમાંથી કંઈ પણ કહે તો તમારે હવે માઇન્ડમાં ક્લિયર રાખી દેવાનું છે કે ભાઈ રંગસૂત્રો દ્વારા લક્ષણોનું વહન થાય તો એ પણ સાચું છે, ડીએનએ દ્વારા લક્ષણોનું વહન થાય તો એ પણ સાચું છે, અને જનીન દ્વારા લક્ષણોનું વહન થાય તો એ પણ સાચું છે. એટલે અહીં લિંગી પ્રજનન દ્વારા આપણે સમજાવી શકીએ કે શુક્રકોષ અને અંડકોષ બંને જશે. મતલબ કોષ જશે તો કોષ કેન્દ્ર જશે, કોષ કેન્દ્ર જશે તો રંગસૂત્ર જશે, રંગસૂત્ર જશે તો ડીએનએ જશે, ડીએનએ જશે તો જનીન જશે. તો એ રીતે લક્ષણોનું વહન પિતૃ પેઢીમાંથી સંતતિ પેઢીની અંદર થાય છે. આગળ આપણે વાત કરીએ સમાનતા અને ભિન્નતાઓની, કે આ લક્ષણો છે એ બધા જ લક્ષણોની અંદર સમાનતા જોવા મળતી નથી. જે આપણે અમુક લક્ષણોની વાત કરીએ જેમ કે રંગ છે, કદ છે, આકાર છે, એવા લક્ષણોની અંદર ભિન્નતા જોવા મળે છે કે ભાઈ પિતા કે માતાના જેવા રંગરૂપ હોય એવા જ રંગરૂપ સંતતિની અંદર એટલે કે બાળકની અંદર આવે છે. તો બાળક તેના પિતૃના બધા જ આધારભૂત લક્ષણો ધરાવે છે, કે જે આધારભૂત લક્ષણો છે, જે કદ કીધા, રંગ કીધા, એ આધારભૂત લક્ષણો થઈ ગયા. તે આધારભૂત લક્ષણો છે એની અંદર સમાનતા ધરાવે છે. બરાબર, એટલે એ સામાન્ય લક્ષણો થઈ જાય છે પિતા માતાની અંદર, અને સંતતિની અંદર સામાન્ય લક્ષણો થઈ ગયા. તો એ આધારભૂત લક્ષણો છે. તો એ શું છે? લક્ષણોની સમાનતા છે. આ લક્ષણોની અંદર લક્ષણો કઈ રીતે આવશે? તો આપણે અગાઉ જેમ કીધું એમ જનીન, ડીએનએ, તો આની અંદર આપણે ડીએનએ વાળી વાત કરી છે. તો ડીએનએ પ્રતિકૃતિઓનું નિર્માણ થાય છે. એની અંદર ન્યૂનતમ ફેરફારો આવે છે, થોડા થોડા તફાવતો આવે છે, જે આપણે અગાઉ પણ વાત કરી ગયા છે. તો આ જે થોડા થોડા ફેરફારો છે એના કારણે શું થાય છે કે જે સંતતિ છે, જે બાળક છે, એ પૂરેપૂરું પિતૃ જેવું દેખાતું નથી, પૂરેપૂરું નર કે માદા જેવું દેખાતું નથી. એકદમ એમ કહે કે ભાઈ કોપી પેસ્ટ, એમ ઝેરોક્સ કઈ રીતે કાઢીએ એવું દેખાતું નથી. થોડી થોડી ફેરફારો આવે, ન્યૂનતમ ફેરફારો હોય છે, જેના કારણે શું છે નાના મોટા લક્ષણોની અંદર નાના મોટા પ્રમાણમાં તફાવત આવે છે, જેને આપણે કહીએ ભિન્નતા. તો લક્ષણોની અંદર જ્યાં નાના મોટા ફેરફાર આવે છે એને શું કહીશું? આપણે ભિન્નતા કહીશું. અને ભિન્નતાઓ વિશે આપણે ચેપ્ટર 8ની અંદર ભણી ચૂક્યા છીએ કે ધીમી ભિન્નતા છે એ ખૂબ જ જરૂરી છે. અને એ ધીમી ભિન્નતાના કારણે, ધીમી ભિન્નતાઓના કારણે જ શું થાય છે? ઉદ્વિકાસ થાય છે. એટલે ઉદ્વિકાસ શબ્દ અહીંથી આવશે કે ધીમે ધીમે પેઢી દર પેઢી ધીમી ધીમી ભિન્નતાઓ આવતી જાય, અને એ ભિન્નતાઓનું સંયોજન આપણે કરીએ, એ ભિન્નતાઓનો સરવાળો કરીએ, એને કહેવાય ઉદ્વિકાસ. આગળ વાત કરીએ પ્રવૃત્તિ 9.1ની વાત કરીએ છીએ કે ભાઈ કયા પ્રકારના લક્ષણો. અહીંયા આપણે લક્ષણોની વાત કરીએ કે ભાઈ લક્ષણોની અંદર નાના મોટા ફેરફારો આવે છે, તો કયા કયા પ્રકારના લક્ષણો હોય છે. તો એમાંથી આપણે એક લક્ષણ લેવાનું છે પ્રવૃત્તિ 9.1ની અંદર. તો એમાં આપણે કાનની બૂટનું લક્ષણ લેવાનું છે. હવે કોઈ પણ લક્ષણ હશે એના બે વિકલ્પો, બે અથવા બે કરતાં વધારે વિકલ્પો પણ હોઈ શકે છે. એટલે એક વિકલ્પ નહીં હોય, બે વિકલ્પ હશે કાં તો બે કરતાં વધારે વિકલ્પ હશે. જેમ કે આપણે કહીએ ઊંચાઈ, તો ઊંચાઈની અંદર કાં તો વધુ ઊંચાઈ કાં તો ઓછી ઊંચાઈ, બે વિકલ્પો થઈ ગયા. આપણે મધ્યમ ઊંચાઈ લઈએ તો ત્રણ વિકલ્પો થાય છે. એટલે કોઈ પણ લક્ષણ તમે લેશો એ બે અથવા બે કરતાં વધારે વિકલ્પો ધરાવે છે. આની અંદર આપણે કાનની બૂટવાળું લક્ષણ લેવાનું છે. તેની અંદર પણ બે વિકલ્પો આવે છે, એક મુક્ત કાનની બૂટ, એક જોડાયેલી કાનની બૂટ. બરાબર, એના બે પ્રકારના આપણે લક્ષણો લેવાના છે. આપણે શું કરવાનું છે કે કાનની બૂટની પ્રકારની અભિવ્યક્તિ આના આધારે આપણે આનુવંશિકતાની સંભવિત નિયમ રજૂ કરવાનો છે. એટલે કે કાનની બૂટની અંદર જે આ લક્ષણ આવે છે કાનની બૂટવાળું, મુક્ત કાનની બૂટ, જોડાયેલી કાનની બૂટવાળું લક્ષણ, તો એ આનુવંશિક લક્ષણ છે. તો એ આપણે કહેવાનું છે. પહેલાં આપણે શું કરવાનું છે કે વિદ્યાર્થીઓની અને તેમના માતા પિતાની કાનની બૂટનું આપણે લક્ષણ છે એનું અવલોકન કરવાનું છે. બંનેની, વિદ્યાર્થીઓની કાનની બૂટ, એમના માતા પિતાની કાનની બૂટ છે એનું અવલોકન કરવાનું છે કે ભાઈ એ બૂટ છે મુક્ત બૂટ છે કે જોડાયેલી કાનની બૂટ છે. તો એનું આપણે અવલોકન કરવાનું છે. તો અહીં આપણે જોઈ શકો છો કે અહીં આ તમને દેખાય છે, અહીં ખુલ્લી છે બૂટ, તો આ મુક્ત બૂટ છે કાનની. અહીંયા જોડાયેલી છે, તો આ જોડાયેલી કાનની બૂટ છે.
તો આ રીતે આપણે લક્ષણોને ચેક કરવાના છે. તો એની અંદર આપણે જ્યારે લક્ષણોને ચેક કર્યા ત્યારે મુક્ત કાનની બૂટવાળી ટકાવારી આવી 85%, જ્યારે જોડાયેલ કાનની બૂટની ટકાવારી આવી 15%, એટલે કે 15%. તો એનો મતલબ થઈ ગયો કે ભાઈ આ મુક્ત કાનની બૂટની ટકાવારી વધારે આવે છે, એટલે એ લક્ષણ જે વધારે દ્રશ્યમાન થતું હોય એને કહેવાય પ્રભાવી અભિવ્યક્તિ. જે લક્ષણ ઓછું દ્રશ્યમાન થતું છે, જેમ કે 15% જ દેખાય છે, તો ઓછું લક્ષણ દ્રશ્યમાન થતું હોય તો એ પ્રચ્છન્ન અભિવ્યક્તિમાં આવે, એટલે કે છૂપું લક્ષણ કહેવાય. એનો મતલબ કે આપણા અંદર જે પણ લક્ષણો હશે એ લક્ષણો વિકલ્પોમાં હશે, અને એ વિકલ્પોમાં લક્ષણો છે તો એના કારણે બે વિકલ્પ આપણામાં હાજર હશે. જેમ કે આપણે કહીએ કે ભાઈ તમે તમારું અવલોકન કરો કાનની બૂટનું, તો તમારા અંદર જો ખાલી મુક્ત કાનની બૂટ હોય તો એનો મતલબ એવો નથી કે ખાલી તમારામાં મુક્ત કાનની બૂટવાળું જ લક્ષણ હશે. તમારામાં લક્ષણ બંને હશે, જોડાયેલ કાનની બૂટનું લક્ષણ પણ હશે, મુક્ત કાનની બૂટનું પણ લક્ષણ હશે, પણ અત્યારે હાલ તમારામાં મુક્ત કાનની બૂટવાળું લક્ષણ હશે એ પ્રભાવી હશે. એટલે જે દ્રશ્યમાન થાય છે, આપણને દ્રશ્યમાન થાય છે કે ભાઈ આપણી કાનની બૂટ એ મુક્ત છે, તો જે દ્રશ્યમાન થાય છે એ પ્રભાવી લક્ષણ. આપણને એ દ્રશ્યમાન નથી થતું કે ભાઈ આપણી કાનની બૂટ જોડાયેલી છે તો દ્રશ્યમાન નથી થતું, તો એ પ્રચ્છન્ન અભિવ્યક્તિ એટલે કે પ્રચ્છન્ન લક્ષણ, અથવા આપણે કહીએ છૂપું લક્ષણ. તો આ રીતે આપણા અંદર લક્ષણો આવેલા હોય છે. જેમ કે આપણે ઊંચાઈવાળી વાત કરીએ તો આપણી ઊંચાઈ વધારે હોય તો એનો મતલબ કે નીચી ઊંચાઈવાળું લક્ષણ પણ આપણી અંદર છે. લક્ષણો બે પ્રકારના હશે, ઊંચી ઊંચાઈવાળું, નીચી ઊંચાઈવાળું, બંને પ્રકારના લક્ષણો હાજર હશે. પણ ઊંચાઈ આપણી વધારે છે તો ઊંચાઈ વધારે છે તો એ લક્ષણ આપણામાં શું હશે? પ્રભાવી લક્ષણ હશે. ઓછી ઊંચાઈ માટે એ લક્ષણ હશે એ પ્રચ્છન્ન લક્ષણ હશે. આગળ વાત કરીએ આપણે કે આ જે લક્ષણો છે એ દરેકે દરેક લક્ષણની વાત કરીએ, દરેકે દરેક લક્ષણ બે અથવા વધારે વિકલ્પો ધરાવે છે. એ બંને વિકલ્પોમાંથી એક વિકલ્પ જો હોય, બે વિકલ્પો ધરાવતા હોય તો એક વિકલ્પ પ્રભાવી પણ હોઈ શકે, બીજું વિકલ્પ છે પ્રચ્છન્ન પણ હોઈ શકે. તો એ રીતનું થાય છે. આ જે લક્ષણો છે એ ચોક્કસ જનીન વડે નિયંત્રિત થતા હોય છે. તો અહીંયા આપણે જનીનવાળું વાત કરી ગયા કે જે આપણે કહીએ છીએ કે લક્ષણો ડીએનએથી આવે છે. તો ડીએનએ કોનાથી બનેલો છે? તો કે જનીનથી બનેલો છે. એટલે કે જે પણ ચોક્કસ લક્ષણ હશે, જેમ કે ઊંચાઈનું લક્ષણ છે તો એના અલગ ચોક્કસ જનીન હશે. આપણે એમ કે કાનની બૂટવાળું લક્ષણ છે તો એની માટે ચોક્કસ જનીન જવાબદાર હશે. તો એ રીતે ચોક્કસ જનીન જવાબદાર હોય છે ચોક્કસ લક્ષણો માટે. એટલે કે ચોક્કસ લક્ષણો નિયંત્રિત થાય છે ચોક્કસ જનીનો વડે. જનીન આવે એટલે આપણે ડીએનએ પણ કહી શકીએ, રંગસૂત્રો પણ કહી શકીએ. એટલે કે ચોક્કસ લક્ષણો ચોક્કસ રંગસૂત્રો વડે નિયંત્રિત હોય છે એવું પણ આપણે કહી શકીએ. આગળ એ બે વિકલ્પો હોય એમાંથી એક લક્ષણ પ્રભાવી હોઈ શકે, જ્યારે એક લક્ષણ પ્રચ્છન્ન હોઈ શકે છે. એટલે કે બે લક્ષણોની જોડી હશે તો બે અથવા વધારે પણ હોઈ શકે છે, પણ બે લક્ષણો હોય આપણા અંદર તો એમાંથી એક હશે પ્રભાવી હશે જે દ્રશ્યમાન હશે, એક હશે પ્રચ્છન્ન હશે જે છૂપું હશે જે દ્રશ્યમાન હશે નહીં. દરેક લક્ષણ માટે સંતતિમાં બે વિકલ્પો હોય છે, કારણ કે માતા અને પિતા બંને સરખા પ્રમાણમાં જનીનિક દ્રવ્ય ડીએનએનું બાળકમાં સ્થળાંતર કરે છે. કે માતાના ડીએનએ હોય છે એનું પણ સ્થળાંતર કરે છે, પિતાના ડીએનએ છે એનું પણ સ્થળાંતર કરે છે. તો એ ડીએનએ છે શેનું બનેલું છે? જનીનિક દ્રવ્યનું, એટલે કે જનીનનું બનેલું છે. તો આ મુદ્દો આપણને એ સમજાવે છે કે જનીનથી બનેલું જે ડીએનએ છે એ ડીએનએ માતાનું પણ જશે, પિતાનું પણ જશે, અને બંનેનું સ્થળાંતર બાળકમાં થશે. આગળ જોઈએ આપણે પ્રભાવી લક્ષણ, પ્રચ્છન્ન લક્ષણ. તો પ્રભાવી લક્ષણમાં આપણે વાત કરીએ કે મુક્ત કાનની બૂટ હતી એ માતામાંથી પ્રાપ્ત થતું લક્ષણ હતું, કે એનું જનીન માતામાંથી આવેલું હતું. પ્રચ્છન્ન લક્ષણ છે એમાં જોડાયેલ કાનની બૂટ હતી તો એનું લક્ષણ પિતાના જનીન દ્વારા પ્રાપ્ત થતું હતું. તો આ રીતે આપણે લક્ષણો જોવાના છે આ ચેપ્ટરની અંદર. જે આપણે આનુવંશિક લક્ષણો આપણે કહીએ તો આનુવંશિકતા અને ઉદ્વિકાસના ચેપ્ટરની અંદર આપણે લક્ષણો જોયા. આના પછીના લેક્ચરની અંદર જેમ આપણે અહીં મનુષ્યના લક્ષણો જોયા છે એમ આના પછીના ચેપ્ટરની અંદર આપણે વટાણાના છોડના લક્ષણો જોવાના છીએ. તો આપણે આવતા લેક્ચરની અંદર પણ આપણે શું કરીશું? લક્ષણો વિશે ચર્ચા કરવાના છીએ. લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. પહેલાં આપણે જોયું કે પ્રજનન અને ભિન્નતા કેવી રીતે સંકળાયેલા છે. એમાં લિંગી પ્રજનન, અલિંગી પ્રજનન બંને વિશે આપણે સમજાવ્યું. એ પછી આપણે એ ક્લિયર કર્યું કે જનીન કોને કહેવાય, ડીએનએ કોને કહેવાય, રંગસૂત્રો કોને કહેવાય, ક્યાં આવેલા હોય એ આપણે ક્લિયર કર્યું. એ સિવાય આપણે જોયું કે સમાનતાઓ અને ભિન્નતાઓ એટલે શું? લક્ષણોની અંદર સમાનતા જોવા મળે, લક્ષણોની અંદર ભિન્નતા જોવા મળે, તો એ છે શું? એની પછી આપણે પ્રવૃત્તિ 9.1 કરી. મનુષ્ય ઉપર પહેલાં પ્રવૃત્તિ કરી છે, એટલે કે કાનની બૂટ આપણે જોઈ કે મુક્ત કાનની બૂટ છે કે જોડાયેલ કાનની બૂટ છે. એની પછી
આપણે વાત કરી કે લક્ષણો કેવા કેવા પ્રકારના હોય છે, પ્રભાવી લક્ષણ શું, પ્રચ્છન્ન લક્ષણ શું, તો એની વાત કરી છે. લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે, છતાં કંઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.